સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે પણ શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને પ્રાંતિજ સહિત તાલુકાના લોકો રામભાઈ બન્યા હતા અને દિવસ દરમિયાન શોભાયાત્રા, રાત્રિના દીપોત્સવ, સમૂહારતી, ભજન કીર્તન, રાસગરબા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. પ્રાંતિજ સહિત તાલુકામાં રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા, જેમાં દિવસ દરમિયાન પ્રાંતિજ સહિત તાલુકાના ગામડે ગામડે દિવસ દરમિયાન શોભાયાત્રાઓ જોવા મળી હતી અને પ્રાંતિજ તાલુકો રામમય બન્યો હતો. તો રાત્રિના સમયે સોસાયટીઓ, મહોલ્લાઓ સહિત વિવિધ જગ્યાઓ ઉપર રોશની તથા આતિશબાજી સાથે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. તો દીપ પ્રજ્વલિત કરી દીપોત્સવ મનાવવામાં આવ્યો હતો. તો મંદિરોમાં સમૂહ આરતી, ભજન કીર્તન સહિત રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો દિવસ દરમિયાન પ્રાંતિજ સહિત તાલુકામાં ઠેર ઠેર શોભાયાત્રા નીકળી હતી અને જ્યાં જુઓ ત્યાં રામભક્તિમાંથી ગરાડૂબ જોવા મળ્યા હતા. ત્યારે પ્રાંતિજ ખાતે નીકળેલ શોભાયાત્રા 1 કિલોમીટરથી વધારે લાંબી જોવા મળી હતી. તો 500 વર્ષ બાદ રામનિજ મંદિરે બિરાજમાનને લઈને દેશભરમાં હિન્દુ ધર્મના લોકો રામભક્તોમાં આનંદ ઉલ્લાસ જોવા મળ્યો હતો. તો પ્રાંતિજ તપોધન ફળી ખાતે રહેતા રાવલ સમાજના ભાઈ બહેનો દ્વારા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે સમૂહ આરતી સહિત ભજન કીર્તન સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ખોડિયાર કુવા ખાતે રહેતા રહીશો દ્વારા સમૂહ આરતી સહિત ગરબાનું આયોજન કર્યું હતું અને ધર્મપ્રેમી લોકોએ સમૂહ આરતી સહિત ગરબામાં ભાગ લઈને ધન્યતા અનુભવી હતી. પ્રાંતિજ રેલવે સ્ટેશન ખાતે રહેતા કચ્છ કડવા પાટીદાર સમાજના ભાઈ બહેનો દ્વારા રામ લક્ષ્મણ જાનકી સહિત હનુમાન દાદા સબરીનું પાત્ર દ્વારા લોક જાગૃતિ નાટ્ય સહિત પૂજા અર્ચના કરવામાં આવી હતી. તો સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વિવિધ ધાર્મિક કાર્યક્રમ સહિત દીપ પ્રગટાવવામાં આવ્યા હતા. તો પ્રાંતિજ કબીર ભુવન ખાતે રહેતા પરિવાર દ્વારા પોતાના ઘરે રામ લક્ષ્મણ જાનકીની રામ મંદિરમાં પ્રવેશ કરતા હોય તેવી અદ્ભુત રંગોળી બનાવી હતી અને પોતે રંગોળી બનાવી પરિવારના લોકોએ ખુશી વ્યક્ત કરી હતી. પ્રાંતિજ એપ્રોચ રોડ ઉપર આવેલ શિવમ સોસાયટી ખાતે પણ સોસાયટીના રહીશો દ્વારા શ્રી રામ જન્મ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ ભાગ લીધો હતો અને રામ લક્ષ્મણ જાનકીનું પાત્ર ભજવીને ઉપસ્થિત સૌ કોઈના દિલ જીતી લીધા હતા. તો સ્વામિનારાયણ સોસાયટી તથા યોગેશ્વર સોસાયટીમાં રહેતા રહીશો દ્વારા ઘરે ઘરે દીવડાઓ કરતા દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. તો હરિઓમ પાર્ક સોસાયટી ખાતે પણ મહેન્દ્રભાઈ પટેલના ઘરે ભજન કીર્તન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સોસાયટીના રહીશો એકઠા થયા હતા અને ભજન કીર્તન કાર્યક્રમ યોજાયો હતો. જીલ રાવલ, ZSTV, પ્રાંતિજ.